નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાઠક સ્કૂલ ઓનલાઈન એજ્યુકેશન ચેનલની અંદર આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયો લેક્ચરની અંદર આપણે એક કોષ્ટક વિશેની સમજૂતી મેળવેલી હતી. એ કોષ્ટકની અંદર આપણે વિશ્વ રેકોર્ડ અને ભારતીય રેકોર્ડ વિશેની સમજૂતી મેળવી અને ત્યાર પછી તેના ઉપરથી કેટલાક પ્રશ્નોના જવાબ આપેલા હતા એ આપણે શોધવાના અને ગણતરી કરવાની હતી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દોડવાની કસરત વિશેની સમજૂતી મેળવીશું. જો કે શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે એટલે આ ઋતુની અંદર જેમ તમે કસરત દોડવાનું રાખો તેમ તમારા શરીર માટે ફાયદાકારક છે. તમે શિયાળાની અંદર જેટલી કસરત અને દોડવાની પ્રેક્ટિસ કરેલી હોય તે તમને આખા વર્ષ સુધી તમને એ કામ લાગે છે. એટલા માટે જો તમારે શરીર સ્વસ્થ રાખવું હોય તો રોજે સવારે વહેલા તમારે થોડીક કસરત અને તમારે થોડું દોડવાનું રાખવાનું છે. અહીંયા કંઈક એવી જ વાત કરેલી છે વિદ્યાર્થી મિત્રો, એક દેવીપ્રસાદ નામના એક વ્યક્તિ છે. આ વ્યક્તિને ડૉક્ટરે સલાહ આપેલી છે. ડૉક્ટરે દેવીપ્રસાદને સ્વસ્થ રહેવા માટે દરરોજના 2 કિલોમીટર સુધી ચાલવાની એને સલાહ આપી છે કે તમારે દોડવાનું છે 2 કિલોમીટર સુધી. તેણે આ મેદાનનો એક ચક્કર માર્યો. તેણે કેટલું અંતર કાપ્યું હશે તે આપણે શોધવાનું છે. મેદાન એટલે કે તમને અહીંયા એક ખેતર આપેલું છે. એ ખેતર ફરતે દેવીપ્રસાદ છે એ અહીંયાથી શરૂ કરી અને આખા ખેતર ફરતે ચાલે છે. હવે કેટલું અંતર કાપે છે તો કે 1 ચક્કર લગાવે છે. 1 ચક્કર મારે ત્યારે દેવીપ્રસાદ કેટલું અંતર કાપ્યું તે આપણે શોધવાનું છે. હવે ડૉક્ટરે તેને કેટલા કિલોમીટર ચાલવાની સલાહ આપેલી છે તો કે 2 કિલોમીટર સુધી. સૌ પ્રથમ તો પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે આ ખેતરને ધ્યાનથી જોઈશું. ખેતરનો પહેલાં તો સૌ પ્રથમ કહો મને કે આકાર કેવો છે. તમે આકાર વિશે તો સમજૂતી મેળવી ચૂક્યા છીએ. ચોરસ, લંબચોરસ, વર્તુળ, ત્રિકોણ આવા બધા આકારો વિશે સમજૂતી મેળવી છે ને વિદ્યાર્થી મિત્રો? તમે આકારોને ઓળખો તો છો ને? હા, ઓળખીએ છીએ. તો કહો જે કે આ આકાર કયો છે? ચારે બાજુના માપ તમને આપેલા છે. આ આકાર આપેલો છે ચોરસ. ખેતર છે એ કેવા આકારમાં છે? તો કે ચોરસ આકારમાં છે. તો જોઈએ આપણે કે ખેતરની લંબાઈ અને પહોળાઈ કેટલી છે. હવે ચોરસ છે એટલે ઓટોમેટિક આપણને ખબર હોવી જોઈએ કે બધી બાજુના માપ છે એ સરખા આવે તો જ એને આપણે ચોરસ કહી શકીએ. ચાલો પહેલાં સૌ પ્રથમ દેવીપ્રસાદ છે અહીંયાથી શરૂ કરે અને અહીંયા સુધી જો અંતર કાપે એટલે 500 મીટર જેટલું અંતર કાપ્યું કહેવાય. ત્યાંથી શરૂ કરીને આ ખૂણા સુધી પહોંચે એટલે 500 મીટર. આ બાજુની લંબાઈ પણ 500 મીટર આપેલી છે. અહીંયાથી આ બાજુની લંબાઈ પણ તમને 500 મીટર આપેલી છે. હવે ગણતરી કરવાની છે કે દેવીપ્રસાદ જો આ ખેતર એટલે કે આ મેદાન ફરતી 1 ચક્કર 1 આંટો પૂર્ણ કરે તો કેટલું અંતર કાપ્યું કહેવાય. તો બધી બાજુનો તમે શું કરશો? માપનો સરવાળો કરો તો ખબર પડે કે અહીંયાથી જો દેવીપ્રસાદ ચાલવાનું શરૂ કરે અને આ બધી બાજુ ચક્કર લગાવીને અહીંયા ફરી પાછો પહોંચે, અહીંયાથી શરૂ કરીને ફરી પાછો અહીંયા પહોંચે ત્યારે કેટલું અંતર કાપ્યું કહેવાય એની આપણે ગણતરી કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને માપ તો આપી દીધા છે. હવે બધી બાજુનો શું કરી નાખવાનો? માપનો સરવાળો. હવે માપ તમને આપ્યા છે મીટરમાં. હવે જવાબ આવશે મીટરમાં. પછી એનું રૂપાંતર છે એ આપણે કિલોમીટરમાં કરીશું. મેં તમને રૂપાંતર કરતાં પણ શીખવાડી દીધેલું છે. તો સૌ પ્રથમ દેવીપ્રસાદ અહીંયાથી શરૂ કરે એટલે પહેલું ચક્કર આવશે 500 મીટર વત્તા બીજું માપ આવશે 500 મીટર વત્તા ત્રીજું માપ આવશે 500 મીટર વત્તા ચોથું માપ આવશે 500 મીટર. વિદ્યાર્થી મિત્રો, 500 વત્તા 500, 1000, 1000માં હું 500 ઉમેરું એટલે 1500, 1500માં હું 500 ઉમેરું એટલે 2000. હવે કુલ ટોટલ સરવાળો કેટલો થાય છે? તો કે 2000 મીટર. હવે આનું રૂપાંતર આપણે કિલોમીટરમાં કરવાનું છે. તો તમને પેલો એકમ તો યાદ હશે જ કે 1 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય.
મેં તમને શીખવાડેલું છે એ બે એકમ તમારે ખાસ યાદ રાખવાના છે. એક કિલોમીટર બરાબર 1000 મીટર, તો આવી રીતના તમને 2000 મીટર આપેલા છે તો એનું કિલોમીટર કેટલું થાય? 2 કિમી. અને ડૉક્ટરે સલાહ પણ કેટલા કિલોમીટરની આપેલી હતી? 2 કિલોમીટર ચાલવાનું. એટલે દેવી પ્રસાદ જો આ એક ખેતર ફરતે એક આટો મારે એટલે 2 કિલોમીટર જેટલું ચાલી શકે છે. ફરી પાછો બીજો મુદ્દો આવે છે આના કસરતની અંદર કે મેદાન તેના ઘરથી ખૂબ જ દૂર હતું. હવે થાય છે એવું કે દેવી પ્રસાદને દોડવા તો જવાનું છે સ્વસ્થ રહેવા માટે, પણ બને છે એવું કે તેના ઘરથી મેદાન ખૂબ દૂર છે, તેથી તેણે નજીકના બગીચાની પસંદગી કરી. તે બગીચાની હદ 400 મીટર લાંબી હતી. તમને અહીંયા નીચે એક ચિત્ર આપેલું છે બગીચાનું. બગીચાનો આકાર કેવો છે? વર્તુળ. અને તેની લંબાઈ 400 મીટરની છે. તેની હદ, આ બગીચા ફરતેની જે હદ છે એ 400 મીટર લાંબી છે. તો હવે આ રીતે આ મેદાન આ બગીચાની ફરતે જો દેવી પ્રસાદ ચાલે તો આ બગીચાની ફરતે એણે કેટલા ચક્કર મારે તો એ 2 કિલોમીટર જેટલું ચાલી શકે. તો પહેલાં તો આપણે આમ બગીચાની હદ જાણવી જોઈએ. તો હદ તો આપણને આપી દીધી છે કે 400 મીટર છે. હવે 400 મીટર ચાલવું છે, એક ચક્કર મારે એટલે 400 મીટર, બીજું ચક્કર મારે એટલે 400 મીટર, ત્રીજું ચક્કર મારે એટલે 400, ચોથું મારે એટલે 400, આવી રીતના એણે ચક્કર મારતા જ રહેવું પડે. ક્યાં સુધી મારતા રહેવું પડે? તો કે 2 કિલોમીટર જ્યાં સુધી દોડવાનું કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી તેને ચાલતા રહેવું પડે. અહીંયા આપણને પ્રશ્ન પૂછેલો છે કે દેવી પ્રસાદને જો 2 કિમી દોડવા માટે દેવી પ્રસાદને બગીચાના કેટલા ચક્કર મારવા પડે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો તમારે 4નો ઘડિયો આવડવો જોઈએ. શું કામ? કારણ કે અહીંયા જે એક આટો મારે તો 400 મીટરની હદ આપેલી છે, એટલે અહીંયા આપણે જો 4નો ઘડિયો બોલીએ, 4ના ઘડિયાની અંદર 20 ક્યારે આવશે? તો કે 4 × 5 = 20. હવે જે અહીંયા પાછળના 2 શૂન્ય છે એ હું અહીંયા બાજુમાં લગાવી દઉં એટલે 2000 થઈ ગયા. કારણ કે કોઈપણ સંખ્યાનો ગુણાકાર તમે શૂન્ય સાથે કરો એટલે જવાબ તો તમને શૂન્ય જ મળવાનો છે. એટલે હું 5નો ગુણાકાર શૂન્ય સાથે કરું તોય જવાબ, આ શૂન્ય સાથે કરું તોય જવાબ મને શૂન્ય જ મળે. 5×20 એટલે કેટલા ચક્કર દેવી પ્રસાદ મારશે? 5 ચક્કર આ બગીચા ફરતે લગાવે ત્યારે તેને 2000 મીટર જેટલું અંતર કાપેલું કહેવાય. અને 2000 મીટર બરાબર 4 કિલોમીટર. તો ચાલો આપણે અહીંયા ગણતરી કરીએ કે દેવી પ્રસાદે 400 મીટર હદવાળા બગીચા ફરતે કેટલા આટા ફેરવા પડે? 5 આટા ફરે તો 4×5 = 20 અને આ બંને સાથે શૂન્ય સાથે 5નો ગુણાકાર કરું એટલે જવાબ મળશે 2000. 2000 મીટર તેના રૂપાંતર આપણે કિલોમીટરમાં કરીએ એટલે 2 કિલોમીટર. તો દેવી પ્રસાદને કેટલા ચક્કર મારવા પડ્યા? 5 ચક્કર. જવાબમાં આપણે અહીંયા લખીશું દેવી પ્રસાદને બગીચાના 5 ચક્કર મારવા પડે. ચાલો આગળ પછીનો પ્રશ્ન આપેલો છે કે એક વખત વાતાવરણ ખૂબ જ સુંદર હતું. હવે શિયાળો છે એટલે વાતાવરણ તો સુંદર રહેવાનું જ છે. ખૂબ જ મીઠી મીઠી હલકી હલકી સવારની જે ઠંડી ઠંડી મહેસૂસ થાય એ તો મને તો બહુ ગમે છે. તમને ગમે છે કે નહીં? તમે એક વખત વહેલા ઉઠી અને સવારની જે શિયાળાનો ઠંડો પવન છે એ તમે લ્યો, એક વખત ઠંડા પવનની અંદર તમે એ વાતાવરણનો અનુભવ કરજો, તમને ખૂબ જ મજા આવશે. એક વખત વાતાવરણ ખૂબ જ સુંદર હતું અને ઠંડો પવન વાતો હતો એટલે તેનું મન, કોનું મન? તો કે દેવી પ્રસાદનું મન પ્રફુલ્લિત થઈ ગયું. આ પવન અને આ જે શિયાળાની મોજ છે એણે માની એટલે એના માટે એનું મન છે એ પ્રફુલ્લિત થઈ જાય છે. તેથી તેણે 8 આટા માર્યા. કેટલા આટા? 8 આટા માર્યા. અને પછી દેવી પ્રસાદ છે એ થાકી જાય છે. તો તે દિવસે ખાલી જગ્યા કિલોમીટર અને ખાલી જગ્યા મીટર દોડ્યો કહેવાય. હવે આની ગણતરી કરવા માટે આપણે 8 આટાની ગણતરી એ 400 મીટર બગીચાની ગણતરી ઉપરથી કરીશું.
એટલે સૌ પ્રથમ બગીચાની હદ કેટલી આપેલી છે આપણને? 400 મીટર. અને આ 400 મીટર બગીચાની હદ, એવા એ દિવસે એનું મન પ્રફુલ્લિત થઈ ગયું હતું એટલે કેટલા આટા એણે લગાવેલા છે? 8 ચક્કર લગાવેલા છે. કેટલા આટા લગાવેલા છે? 8 ચક્કર. હવે આ બંનેની આપણે ગણતરી કરીએ તો કેટલો જવાબ મળીએ છે? 8નો ગુણાકાર 0 સાથે જવાબ મળશે 0. આ 8નો ગુણાકાર 0 સાથે જવાબ મળશે 0. 8 ચોક અથવા તો 4 8 32. અહીંયા આપણો જવાબ છે મીટરમાં હતો, એકમ મીટરમાં હતો, તો જવાબ પણ આપણને મીટરમાં જ મળશે. હવે આની ગણતરી આપણે કિલોમીટર અને મીટરમાં કરવાની છે. 3200 મીટર એનું રૂપાંતર આપણે કિલોમીટર અને મીટરમાં શું કામ? કારણ કે આપણને પ્રશ્ન અહીંયા કિમી અને મીટરમાં પૂછેલો છે. તો 3200 મીટર, 3000, વિદ્યાર્થી મિત્રો તમે જો આ આખો સંખ્યા વાંચો ને ત્યાં જ તમને ભાગ પડી જાય છે કે 3000 અને 200 મીટર, તો બંનેને આપણે છૂટા કરીએ. 3000 મીટર વત્તા 200 મીટર. હવે બંનેનો સરવાળો કરું તો વિદ્યાર્થી મિત્રો મને ઉપરની રકમ મળવાની જ છે. હા, મળશે તે. હવે 3000 મીટર, તો 3000 મીટરનું રૂપાંતર તો આપણે જાણી શકીએ છીએ કે કેટલું થાય છે. 1000 મીટર બરાબર 1 કિલોમીટર, તો 3000 મીટર બરાબર 3 કિમી વત્તા 200 મીટર. જવાબ મળી ગયો આપણને 3 કિમી અને 200 મીટર. તે દિવસે દેવી પ્રસાદ 3 કિલોમીટર અને 200 મીટર જેટલું ચાલ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો આ થઈ દોડવાની કસરત. એક વખત ધ્યાનથી જુઓ અને પછી તમે તમારી નોટબુક જે પાઠ્યપુસ્તક છે તેમાં આ જે દોડવાની કસરતવાળો ટોપિક તમને આપેલો છે એ ટોપિક તમારે આ રીતે કમ્પ્લીટ કરી નાખવાનો છે. ચાલો ત્યાર પછી આપણે આગળના ટોપિક પર જઈએ. આગળનું ટોપિક આપણને આપેલો છે કે કેટલા રૂમ ઊંચા છે. વિદ્યાર્થી મિત્રો એક કુતુબ મિનાર આપેલો છે અને આ કુતુબ મિનાર 72 મીટર ઊંચો છે. તમે કુતુબ મિનારનું નામ સાંભળેલું છે કે નહીં? તો તમને ખ્યાલ તો હોવો જ જોઈએ કે કુતુબ મિનાર ક્યાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો ખબર છે તમને કુતુબ મિનાર ક્યાં આવેલો છે? ચાલો હું તમને કહું, કુતુબ મિનાર છે એ દિલ્હી શહેરમાં આવેલો છે. ક્યાં? દિલ્હીમાં આવેલો છે. ન ખબર હોય તો અહીંયા તમે નોટ પણ કરી શકો છો. આ કુતુબ મિનારની ઊંચાઈ છે ને વિદ્યાર્થી મિત્રો 72 મીટર જેટલો ઊંચો છે. હવે આની કમ્પેરિઝન છે ને એ તમારા વર્ગ સાથે કરવાની છે. તમારા વર્ગખંડની ઊંચાઈ આશરે કેટલા મીટર છે? આપણને માપી તો ન શકીએ વર્ગખંડ, કારણ કે ખૂબ ઊંચો હોય ને એ માપવા માટે આપણે કાં તો ટેબલની જરૂર પડે ને એમ માટે મોટી સ્કેલની પણ જરૂર પડે. એટલે અંદાજિત આપણે જો માપ વિચારીએ તો કેટલા મીટર થાય છે? અંદાજિત ધારો કે એક વર્ગખંડ છે એ 12 મીટર જેટલો ઊંચો છે. કેટલા મીટર? 12 મીટર જેટલો. હવે ગણતરી કરવાની છે કે એક ઉપર એક એવા કેટલા રૂમ આવે તો કુતુબ મિનાર જેટલી ઊંચાઈ થાય અને તેનો અંદાજ અહીંયા લગાવવાનો છે. જો પરફેક્ટ કોઈ માપ નથી વિદ્યાર્થી મિત્રો, તમારે ખાલી અંદાજ જ લગાવવાનો છે. આપણે ધારી લીધું કે ધારો કે એક વર્ગખંડની ઊંચાઈ છે એ 12 મીટર છે. હવે 12 મીટર ધરાવતો એક વર્ગખંડ, એના ઉપર તમારે બીજો વર્ગખંડ, એના ઉપર બીજો વર્ગખંડ, એના ઉપર બીજો વર્ગખંડ, એવી રીતના તમે કેટલા વર્ગખંડ ગોઠવી શકો છો અને જેની લંબાઈ છે એ કુતુબ મિનાર જેટલી થાય. તો તમારી એકની ખબર પડી ગઈ છે કે એક વર્ગખંડની ઊંચાઈ છે એ 12 મીટર જેટલી છે. એક વર્ગખંડની ઊંચાઈ 12 મીટર છે તો આવા કેટલા વર્ગખંડ તમે ગોઠવો તો 72 મીટર જેટલી ઊંચાઈ થાય. એટલે હવે શું કરવું પડે તમારે વિદ્યાર્થી મિત્રો? અહીંયા 12નો ઘડિયો બોલવો પડે. 12નો ઘડિયો બોલતા બોલતા 72 ક્યારે આવે ને તેની ગણતરી કરવાની આપણે. 12 એકા 12, 12 2 24, 12 3 36, 12 4 48, 12 5 60, 12 6 72. કેટલા આવ્યા 72? તો 12 6 ને 72. એટલે આવા આપણે 6 રૂમ ગોઠવીએ, 6 વર્ગખંડ ગોઠવીએ તો એ કુતુબ મિનાર જેટલી ઊંચાઈ ધરાવી શકે
છે. તમે કઈ રીતે ધારણા કરી તે સમજાવવાનું છે. હવે આપણે આ ગણતરી કઈ રીતે કરીએ, તો કે 12નો ઘડિયો બોલી અને 72, પહેલાં તો આપણે ધારણા કરી કે વર્ગખંડની ઊંચાઈ ધારો કે 12 મીટર છે, પછી 12ના ઘડિયાની અંદર 72 ક્યારે આવે છે ને એની આપણે ગણતરી કરીએ, એટલે આપણો જવાબ મળ્યો છે 6. એટલે આપણે આ ધારણા છે, આ ગણતરી છે, એ ઘડિયાની મદદથી કરેલી છે. અહીંયા સેજ નોટ કરીને લખી નાખું કે ઘડિયાની મદદથી જવાબ મેળવેલ છે. ચાલો, આ વાત થઈ કેટલા ઊંચા રૂમ, જે કુતુબ મિનારની આપણને વાત કરેલી હતી તે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીના ટોપિક ઉપર આપણે જઈએ. ત્યાર પછીનો ટોપિક છે ગાંધીનગરથી હિંમતનગર, આવું આપણું ટોપિકનું નામ છે. હવે જોઈએ કે આ ટોપિકની અંદર શું છે. એક તમને સરસ મજાનું ચિત્ર આપેલું છે અને આ ચિત્રની અંદર તમને એક સાઇનબોર્ડ આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે ક્યારે રસ્તામાં ગયા હશો ને તો તમને આવા મોટા મોટા સાઇનબોર્ડ જોવા મળેલા હશે કે અહીંયાથી આ શહેર છે આટલા કિલોમીટર દૂર છે, અહીંયાથી આ શહેર છે આટલા કિલોમીટર દૂર આવેલું છે, એવા સાઇનબોર્ડ જોયેલા છે ને તમે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને એક જ એવું સાઇનબોર્ડ આપેલું છે, જ્યાં એ સાઇનબોર્ડની બાજુમાં બે વ્યક્તિઓ એટલે કે એક છોકરો અને એક છોકરી ત્યાં ઊભેલા છે. હવે છોકરાનું નામ આપેલું છે સુબોધ અને છોકરીનું નામ છે મંજરી. સુબોધ અને મંજરી, ગાંધીનગરથી હિંમતનગર. ચાલો આ ટોપિક વિશે આપણે સમજૂતી મેળવીએ. સુબોધ ગાંધીનગર જાય છે. સુબોધને ક્યાં જવું છે? ગાંધીનગર, જે આ સાઇનબોર્ડથી 21 કિમી દૂર છે. હવે ગાંધીનગર કેટલું દૂર છે? તો કે 21 કિલોમીટર. મંજરી હિંમતનગર જાય છે, જે 43 કિમી દૂર અને તેની વિરુદ્ધ દિશામાં આવેલું છે. મતલબ કે જે સુબોધ છે એ આ સાઇનબોર્ડથી ગાંધીનગર જાય છે, તો ગાંધીનગર જવાનો રસ્તો આ બાજુ છે, અને મંજરીને હિંમતનગર જવું છે તો હિંમતનગર 43 કિમી દૂર છે, પણ ગાંધીનગરથી વિરુદ્ધ દિશાની અંદર છે. ક્યાં છે? વિરુદ્ધ દિશા. એટલે ગાંધીનગર જો આ બાજુ આવતું હોય તો તેની વિરુદ્ધ દિશા કઈ થાય? આ બાજુ, અને ત્યાં આપણું હિંમતનગર શહેર આવે છે. વિરુદ્ધ દિશામાં છે ગાંધીનગરથી હિંમતનગર કેટલું દૂર છે? ગાંધીનગરથી હિંમતનગર કેટલું દૂર છે? હવે ગાંધીનગર જવા માટે જે આ સાઇનબોર્ડથી જો આ બાજુ જાય તો 21 કિમી છે. કેટલા કિમી? 21 કિમી. અને આ સાઇનબોર્ડથી હિંમતનગર જવું હોય તો 43 કિમી દૂર છે. હવે ગાંધીનગર 21, હિંમતનગર 43, ગાંધીનગરથી હિંમતનગર જવું છે. આ જે વાત કરીને એ આપણા સાઇનબોર્ડથી વાત કરેલ, જે બંને ત્યાં ઊભા છે ત્યાંથી ગાંધીનગર અને હિંમતનગર કેટલું દૂર છે તેની વાત છે. પણ આપણને પ્રશ્ન તો એવો પૂછેલો છે કે ગાંધીનગરથી હિંમતનગર કેટલું દૂર છે. તો ગાંધીનગર 21 કિમી, હિંમતનગર 43 કિમી. હવે 21 કિમી વત્તા હું 43 કિમી કરું તો મને જવાબ મળે કે ગાંધીનગરથી હિંમતનગર કેટલા કિમી દૂર છે. 21 વત્તા 43, અહીંયા સાઈડમાં તમને સરવાળો કરીને બતાવું છું. સાદો એવો સરવાળો આપેલો છે, 3 વત્તા 1, એકમ એકમનો સરવાળો, 3 ને 1 4, 4 વત્તા 2 = 6. જવાબ આપણને મળે છે 64 કિમી દૂર છે ગાંધીનગરથી હિંમતનગર. 64 કિમી જેટલું દૂર આવેલું છે. ચાલો હવે તમને કોઈ પ્રશ્ન પૂછે કે ધારો કે મારે લાઠીથી અમરેલી આવવું છે. હવે લાઠીથી અમરેલી કેટલા કિલોમીટર છે તમને સાઇનબોર્ડમાં આપી દીધું હોય, પછી ત્યાંથી તમને એમ કીધું હોય કે લાઠીથી ઢસા છે વિરુદ્ધ દિશામાં છે, અમરેલીની વિરુદ્ધ દિશામાં થયું ઢસા, તો ત્યાં તમારે પહોંચવા માટે કેટલા કિલોમીટર થાય એ પણ સાઇનબોર્ડમાં આપી દીધું હોય. હવે તમને કોઈ એવો પ્રશ્ન પૂછે કે મારે અમરેલીથી ઢસા જવું છે, અમરેલીથી ઢસા જવા માટે કેટલા કિલોમીટર ઢસા દૂર થાય તેની ગણતરી કરો, તો લાઠીથી અમરેલીનું અંતર અને લાઠીથી ઢસાનું અંતર એ બંને વચ્ચેનો જો તમે સરવાળો કરો તો તમને અમરેલીથી ઢસાનું અંતર મળે
છે. વિદ્યાર્થી મિત્રો, આવા છે એ તમારે એક્ઝામ્પલ લઈ અને ઘરે પણ તમે આની પ્રેક્ટિસ કરી શકો છો. ચાલો પાછળના પેજ પર, અહીંયા એક તમને સરસ મજાનું ચિત્ર આપેલું છે અને આપણો ટોપિક આવે છે તમારું ઘર શાળાથી કેટલું દૂર છે. અહીંયા એક ટોપિક આપેલો છે કે તમારું ઘર શાળાથી કેટલું દૂર છે. ચાલો જોતા જઈએ. અહીંયા એક સરસ મજાનું ચિત્ર આપેલું છે, એ ચિત્રને સમજતા જવાનું છે અને આના જવાબ આપતા જવાનું છે. ચાલો, મહેશ શાળાએ ખૂબ દૂરથી આવે છે. પહેલાં તે અંદાજે તળાવ તરફ 400 મીટર ચાલે છે. હવે જ્યાંથી મહેશનું ઘર છે ત્યાંથી એ એક તળાવ તરફ આવે છે એટલે એ અંતર કેટલું થાય છે? 400 મીટર. એટલે કે ધારો કે આ મહેશનું ઘર તમને આપેલું છે ચિત્રમાં. હવે આ ઘરથી મહેશ બહાર નીકળે અને અહીંયા તમને જે તળાવ આપેલું છે, તો પહેલાં તો આપણે આખો ટોપિક સમજી લઈએ ને પછી આપણે આગળ આમાં જે જે અંતર જેટલા વચ્ચેનું આપેલું છે એ આપણે નોટ કરતા જશું. ચાલો આગળ. તળાવ તરફ 400 મીટર ચાલે છે, પછી પોતાના સ્લીપર હાથમાં લઈ અને 150 મીટર તળાવમાં ચાલે છે. એટલે તળાવ કેટલું લાંબુ થયું? તો કે 150 મીટર. ચાલો આગળ. ત્યાર પછી તે 350 મીટર એક પહોળા લીલા ખેતરને ઓળંગે છે. હવે જે લીલું છમ ખેતર આપેલું છે એ ખેતર 350 મીટર પહોળું છે. ત્યારબાદ 40 મીટર પહોળો રસ્તો ચોકસાઈથી પસાર કરી અને શાળાએ પહોંચે છે. જે અહીંયા રસ્તો આપેલો છે એ આ રસ્તો છે, એ 40 મીટર પહોળો છે અને પછી તે શાળાએ પહોંચે છે. તો મહેશને દરરોજ શાળાએ પહોંચવા કેટલું ચાલવું પડે? ચાલો હવે આપણે ગણતરી કરતા જઈએ. આ ઘરથી જો તળાવ સુધી પહોંચે તો એનું અંતર કેટલું થયું? 400 મીટર. સાતમા સ્લીપર લઈને આ તળાવને ઓળંગે છે, એ તળાવ કેટલું લાંબુ છે? તો કે 150 મીટર. ચાલો પછી જે લીલા છમ ખેતરમાં પહોંચે છે, એ લીલું છમ ખેતર છે એ 350 મીટર પહોળું છે. ચાલો આગળ. ખેતર ઓળંગ્યા બાદ તેને એક રસ્તો ઓળંગવો પડે છે અને એ રસ્તો છે એ કેટલો છે? 40 મીટર પહોળો છે. દરરોજ શાળાએ પહોંચવા મહેશે કેટલું અંતર કાપવું અથવા તો કેટલું ચાલવું પડે? તો જે જે અંતર જેટલા મીટરનું છે એ બધાનો શું કરવો પડશે? સરવાળો કરવો પડશે. શું કરવો પડશે? સરવાળો. તો સૌ પ્રથમ 400 મીટર તળાવ સુધી પહોંચવા, ત્યાર પછી 150 મીટર તળાવની લંબાઈ છે, ત્યાર પછી લીલું છમ ખેતર એ 350 મીટર આપેલું છે, વત્તા 40 મીટર રસ્તો ઓળંગે છે ત્યારે તેની સ્કૂલ આવીએ છે. એકમ એકમનો સરવાળો 0 વત્તા 0 વત્તા 0 વત્તા 0, જવાબ મળશે 0. 0 વત્તા 5 પાંચ, 5 ને 5 10, 10 ને 4 14, 14 નો ચોગડો વધી ચડી 1. 4 ને 1 3 4 ને 1 5, 5 ને 3 8, 8 ને 1 વધી 9, 940 મીટર. કુલ ટોટલ કેટલું ચાલે છે? 940 મીટર. જવાબ આપણે લખીશું 940 મીટર. ચાલો આગળ આપણે જઈએ. તે અંતર 1 કિલોમીટરથી વધારે છે. જે મહેશ ઘરથી શાળા સુધી પહોંચે છે એ અંતર જે ચાલે છે એ 1 કિલોમીટરથી શું વધારે છે? તો 940 મીટર એ 1 કિલોમીટરથી વધુ છે કે નહીં એ તમારે મને કહેવાનું. તો પહેલાં તમને ખબર હોવી જોઈએ કે 1 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય.
મેં તમને યાદ રાખવાનું કીધું તું, યાદ છે કે નહીં? 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય. 1 કિમી, ફરીવાર તમને યાદ દેવડાવું છું, 1000 મીટર. તો શું 940 મીટર છે એ 1000 મીટર જેટલું કહેવાય કે તેનાથી વધારે કહેવાય? શું કહેવાય? ઓછું છે. 940માં હું 60 મીટર ઉમેરું તો 1000 મીટર થાય. એટલે કે મહેશ છે એ 1 કિલોમીટરથી વધુ ચાલતો નથી. ચાલ, હવે તમારા મિત્રો શાળાથી કેટલા દૂર રહે છે તે શોધો. એ મુજબ કોષ્ટક પૂરો અને મીટર કે કિલોમીટરમાં રહે છે તે નોંધ કરો. જો વિદ્યાર્થી મિત્રો આપણે સ્કૂલે આવતા હોય તો આપણે આજુબાજુના વિદ્યાર્થીઓને કે કોઈ પણ તમારા મિત્રને પૂછી શકીએ કે તમારી સ્કૂલ છે એ તમારા ઘરથી કેટલી દૂર છે, કેટલી નજીક થાય છે, કેટલા કિલોમીટર કે કેટલા મીટર. તમારામાંથી શાળાની સૌથી નજીક કોણ રહે છે? વિદ્યાર્થી મિત્રો તમને તમારા જો મિત્રની નામ ખબર હોય ને ક્યાં રહે છે અને ત્યાંથી પાઠક સ્કૂલ કેટલી દૂર થાય છે એ તમારા વિદ્યાર્થી મિત્રને પૂછવાનું છે કે પાઠક સ્કૂલ તારા ઘરથી કેટલી દૂર થાય છે. પછી તમારા જે ગ્રુપની અંદર કોણ સૌથી નજીક શાળાની અંદર રહે છે તેનું નામ અહીંયા લખવાનું છે. પછી શાળાથી સૌથી દૂર કોણ રહે છે તમારા ગ્રુપ ની અંદર અહીંયા નામ લખવાનું છે કે સૌથી દૂર કોણ રહે છે. અને કુલ કેટલા બાળકો તમારી શાળાથી 1 કિલોમીટરથી પણ ઓછા અંતરમાં રહે છે એ વિદ્યાર્થી તમારા ગ્રુપને પૂછી અને તે અહીંયા નોટ કરવાની છે. સામેના પેજ પર અહીંયા તમને એક એવું જ ચિત્ર આપેલું છે, એક એવું જ કોષ્ટક આપેલું છે કે શું એવું કોઈ છે કે જે શાળાથી 5 કિમી કરતાં પણ વધુ દૂર રહે છે તેવો શાળાએ કેવી રીતે આવે છે તેની નોંધ. જો કે વાનમાં આવે અથવા તો બસમાં આવે, બસ, વેન, પછી પપ્પા મૂકવા આવતા હોય વગેરે વગેરે. 5 કિલોમીટરનું અંતર ખૂબ ઝાઝું થઈ જાય એટલા માટે વિદ્યાર્થી છે એ ચાલી શકે નહીં, ચાલીને સ્કૂલે પહોંચી ન શકે, જેથી કરીને કાં તો બસ બંધાવવી પડે, કાં તો વેન આવતું હોય તમારે સ્કૂલ વેન આવે એમાં આવવું પડે, અથવા તો પપ્પા કે મમ્મી છે એ તમને મૂકવા આવતા હોય. તો એવી રીતે છે એ તમારા મિત્રો અથવા તો તમે પણ જો શાળાથી દૂર રહેતા હોય તો તમારે પણ એવી રીતના આવવું પડે. અહીંયા એક કોષ્ટક આપેલું છે કે મિત્રનું નામ લખો અને ઘરથી શાળાનું અંતર લખો. તમારે તમારા આજુબાજુમાં રહેતા મિત્રો અથવા તો તમારા કોઈ ફ્રેન્ડ હોય તો તેનું નામ લખવાનું છે અને તે ઘરથી શાળાનું અંતર કેટલું થાય છે એ એમને ન ખબર હોય તો એમના મમ્મી પપ્પાને ખબર હોય, અથવા તો કોઈ વેનવાળા કાકા હોય એને ખબર હોય કે રોજનું અંતર કેટલું થાય છે, તો એને પૂછી અને આ કોષ્ટક છે એ તમારે હોમવર્કની અંદર એક કમ્પ્લીટ કરવાનું છે. આજનું તમારું આ હોમવર્ક આવી ગયું છે કે આ કોષ્ટક છે એ આપણે કમ્પ્લીટ કરી અને પૂર્ણ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો અહીં આપણે આ ચેપ્ટર નંબર 2 જે આપેલું છે એ આપણે સમાપ્ત કરીએ છીએ. જે કાંઈ મેં તમને વિડીયો લેક્ચરની અંદર સમજાવેલું છે એ તમારે કમ્પ્લીટલી રિવિઝન કરી નાખવાનું છે. ભલે તમારે એકવાર નહીં ને 2 વાર વિડીયો જોવા પડે પણ તમારે એ શીખી જવાનું છે, જેથી કરીને આપણને ટેસ્ટમાં મુશ્કેલી પડે નહીં. આભાર વિદ્યાર્થી મિત્રો.